પણ જેના ઘરની અંદર મારી ચોટીલાના ચોકની માતા પૂજાય છે અને ચૈતરના વાયરા વાય છે ભાઈ, પણ ભગવતી જોગ માયા તારા નામના બુડલા ગાવા છે. મુનમણીજી મારા બાપના વ્યવહારની દેવી મારી ચોટીલાના ચોકની મારી ચામુંડા. માતને મારા ઘરનો નાથો ભૂવો તારા નોમનું ભજન કરીને વયો જો. ભૂવો નાથો તારા નામનું ભજન કરીને ગયો માં. એ પછી કોઈ સગતનો ભૂવો જ નથી, તમે છો. એ પછી બે થયા, અત્યારે કોણ છે ભુવાજી? ક્યાં છે બાબુ? હા અરે ભાઈ, જગતની માય માતાને એમને એમ ખોડ્યું વાલું લાગે નહીં, પણ જેને માતાની રેણી કેણી હાચવી હોય એ જેને માતાના નામનું ફળું હાચવ્યું હોય અને મારી સગતના નામનો દીવો કરવા મળે મારી નાનું. મારી સમાજ વાલી છે એમને એમ દેવી પૂજકનો સિમ્બોલ મળ્યો નથી, પણ આમાંથી ચામુંડા ને મેન તમારી કુળની માતા, આમાંથી કોણ કોણ માનો છો? આમાંથી ચામુંડા વાળા કેટલા છે? આ બધા મિત્રો કોકના આગણે કાળકા પૂજાય, કોઈ મેલડી પૂજે, કોઈ વિહત પૂજે, કોઈ શિકોતર પૂજે, કોઈ ખોડિયાલ પૂજે, કોઈ બેચરી પૂજે, કોઈ સદી સેંધવી પૂજે, પણ આ એક જ માતા એવી છે કે જેને બે મુખ છે. આ એક જ એવી માતા છે મારી ચોટીલાના ચોકની ચામુંડા. પણ માતને પેલા જહા ફિલની ભક્તિ વાલી વાલી, માતને જહા ફિલની ભક્તિ વાલી લાગે મારી ચોટીલાની ચામુંડા. તને તારો કાઢ્યો વાલો લાગે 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 લાગે. અન જેને મળી જઈએ વિરાયની પેઢી તરી, જેને મારી ચામુંડા મળી એની પેઢીઓ તરી, એની પેઢીઓ તરી. મારી વાડી મો ખોડલ નો બામરો, મારી વાડી મો ચામુંડ નો બામરો. હે લીલુડા માંડવે ચામુંડના છોકરા, લીલુડા માંડવે ચામુંડના દીકરા. દેવ્યું છે ને એવું નથી કે ભુવા બની જાય એટલે માતા આપણા બાપની થઈ જાય. આ દેવીઓ આ કંઠેરના જાણા છે, આ જાડું આ કોઈનું થાય નહીં. આ દેવીઓ આ જગતની માય હાચાની છે, ખોટાની નથી. જો પછી કદાચ ભુવો બન્યો હોય અને ભુવો કદાચ રેણી કેની માર્ગ ભૂલી જાય ને તો દેવીનું દંડ બનતા વાર નો લાગે. હે જો જગતની માય તમે વર્ષો વર્ષથી ભુવાપણી કરતા હોય પણ દેવની ગતિની અંદર જો થોડું પડી જાય ને,
જેને દેવની ગતિ ઓળખતા ના આવડતી હોય એ દેવીઓ એના ખોડે રમવાનું મારી ચામડને ગમતું નથી મારી ના જો જગતની માય જ્યાં સુધી ચામડ બેઠી છે આ રૂપિયા ધન દોલત માલ મિલકત તો રોજ કમાઈએ ને રોજ વાપરીએ પણ નીતિનું વાપરજો જો તમે દાડાના 5000 મહેનતના કમાતા હશો પણ ખાલી કોક ગરીબના 5 રૂપિયા કોકના છીનવીને લઈને આવશો ને એ 5 રૂપિયાની હારે તમારા 5 લાખ જતા રહેશે કારણ કે દેવા વાળો નથી દુબળો ભગવાન નથી ભિખારી એના ઘેર ધેર છે અંધેર નથી એ ઉપર બેઠો બેઠો બધું જોવે છે તલનો હિસાબ કરે છે એની લાકડી વાગે એની લાકડીનો અવાજ આવતો નથી પણ જેથી એનો ફટકો પડે ને તેથી આપણું પતન થઈ જાય પણ જેને નીતિનું વાપર્યું જેને નીતિનું ખાધું એને કોઈ દી 70મી પેઢીએ તમારા પરિવાર में ખાધે ખોતરની આવાજ ઊંચા ઓટલાની દેવી કોઈ દાડો હોશિયાળા નહીં મેલું જેદી દીકરા ન થતા હોય ને માન મેલીને માસી જોડે ન જવાય અમે ત્યાં જો ઘરની અંદર માં બેઠી હોય ને પછી તમે ફલાણી ઢીકણી આ તે દેવીઓ જોડે બાધા લેવા જાવ ને એ વ્યાજબી વાત નથી આપણા ઘરની અંદર દેવ છે એ કઈ છોડેલ નથી આપણા ગયડા પૂજતા હશે તો કઈ ગાંડા નથી તો કુળની માતા તરીકે પૂજે છે પણ અત્યારે હાલ આપણો વિશ્વા નથી ને બીજી વાત કે દેવની રેણી કેણીમાં નથી જો દેવી જોડે કામ કરાવવું હોય ને દેવના ચોપડા ચોખા રાખવા પડે એ દેવની ચોપડીઓ દેવની ગતિ દેવનો માર્ગ ચોખ્ખો રાખવો પડે આ દેવીઓ તો તમને હાલવા બેઠી છે આ દેવીઓ દેવા બેઠી છે 1000 હાથ લઈને પણ લેતા આપણને આવડતું નથી લેતા તમને ને મને આવડતું નથી અત્યારે 5 ભાઈઓ હોય અને બાપનું ખાલી એક મકાન હોય ને વારસાગતની મિલકતમાં તો એક મકાન માટે 5 ભાઈઓ લડીને મરી જાય અત્યારે રૂપિયાનો જમાનો છે આ મિલકત માટે ભાઈ બહેનો હગો નથી રહ્યો પછી માતાને ક્યાંથી મજા આવે અલા એક ભાઈ ને પાડે બેલીને 4 ભાઈ ભેગા બેહીને ધૂણી જાય એ મારી કડની માતા ને અમારી કાળી વેલના કુકવાની દેવીને જો 5 ભાઈઓ હોય અને એક ઘર નબળું હોય રૂપિયા વાળું ના હોય અને એ ભાઈને પાડે મેલી અને 4 ધૂણી જાય તો માતા ખમા ના બોલે સાંભળજો જો ઘરની અંદર ભયું હોય ને તો હંપીને રહેજો એક માળાના મણકા બનીને રહેજો જે ઘરની અંદર ભયુંમાં રાગ ના હોય ને માતા કામ નથી કરતી કેમ કે જે લોહીનો નહીં ઈ કોઈનો નહીં જે હગા ભાઈનો નો થાય એ બીજી વસ્તીનો નો થાય મારી નાથ એક માના પેટે જન્મ લીધો હોય ભેડા એક માના ખોડે ખુદીને મોટા થયા હોય એક જનેતાના ધાવણ ધાવીને મોટા થયા હોય ને એ ભાઈનો નો થાય જગત મેં કોઈનો નો થાય એક વાર ભયું ભેળા થઈ જાઓ ભયું ભેળા થઈ જાઓ અને કડ કુંવાસી છે ને બેન દીકરી એને રાજી રાખો કારણ કે કુંવાસી ને એક આલો ને
તો 1000 આલવા વાળો ઉપર બેઠો છે, પણ કળ કુંવાસીને રાજી રાખો અને ભયું હંપ રાખો. જો આટલું કરતા જો દુનિયાની અંદર ગમે એવું દુઃખ આવે, ગમે એવું દેવું થાય, ગમે એવી વાત થાય, ગમે એવો વેરી દુશ્મની ઊભો થાય, અલા ગમે એવું દુઃખ આવે, જો આટલું કરતા ગમે એવું દુઃખ પડે ને તો લાંબો હાથ કરી અને મને ચામુંડાને યાદ કરજે. જેમ લેબુની ચેરી ચૂહી જાય, જો તમારું દુઃખ ન ચૂહી જાવ તો જગતની માય મને ચોટીલાની ચામડીને ખોટ લાગી જાય. હા મિતા તને કારણ કે જેને મને ભૂલાય નહીં, જેને વિહારે મને વિહારાય નહીં સાહેબ, ડગલે ને પગલે મારે યાદ કરવી પડે. મારી મોન પરાની જાલિયાની જોગણી ને સમરીએ મારી રાજા પતઈની મારી મોહમ્મદ બેગડાની કાળકા અને હોબર ને મારી આ બેઠેલા ઉઠેલાની કુળની દેવીઓ અને સમરીએ મારી નાતની પરનાતની મારી ભૂલી ચૂકી દેવીઓને આ વેળાનો જાદો સ્મરણ કરીને અને